વિશાળ આહુડા પડ્યા છે પણ કદાચ આ કમડિયાની ધરતીની માથે કદાચ મારા ધવલા તને મળી ગયો છું અને હવે પછી જો તારી આંખ મળી જો હોશિયાળું આહુડું પડે અને જો દુનિયા ગાંડી નો કરું ને તેથી તો મારા ખીજડે મન કરતા આજમ નો ફરતો કારણ કે જેના આંગણાની માલ પર ગરીબાઈ હોય કદાચ એક ટકનું લાવીને એક ટકનું ખાધો હોય અને ગરીબાઈ જેના ઘરની માલમાં આટો મારી ગયો હોય આ જગતમાંથી એનો કોઈ મહેમાન બનવા રાજી ન હોય ભાઈ એવી વ્યક્તિ માટે ધવલાની માથે એક એવી ગરીબાઈ થયો કારણ કે આ દુનિયા તો મહેમાન નો બને એનું કાંઈ દુઃખ ન હોય જગતમાં છે રાત ને દી ભલામણા મારા મારા કરીને કરે મરી ગયા હોય ને પણ જેના ઘરમાં ગરીબાઈ હોય એ દુનિયાની માથે કરે એનો પરિવાર એનો મહેમાન નો બન્યો મારી ઓશી મૂડીનો ભાગ્યો રીરી મારું નીર ધનિયાનું નાનું કેવા મારો ભાગલ નો મારો ભાગ્યો રીરી અને રાજા ધવલા આ દુનિયાની માથે મુજાશમીઓ કારણ કે આયા તો ઘણા આવે આયા ઘણા દુખી આવે પણ કદાચ પોતાનું દુઃખ લઈને આવે અને ભલામણ તો એક સિગરેટ ની માઇલ પર જો પી નો વયો જ આવે ને એ તેરી તો મને ખીજડે મને ધવલા ગાંડાના મામાને ખોટ લાગે હો અને મામાને યાદ કરતા મામો ભાવજી રમે છે જ્યારે પછી તો દેવું કોઈના બાપનો નહીં તો દેવ શાંતિભાઈ કોક ધર્મ તો એક બધા એક કેળો પીતાય છે દુનિયાને ખબર છે કે
ગાંડો લઉં પણ હું 12 વાગે પીવું, મને ખબરમાં હોવાનું 2 પહેલા પીવું છું. કેટલા? મારો માંડવો કરો એટલે મને રાતે 2 કાંટા ભેગા થાય મને પ્યાલો દેવાનો ને રાજા કરણની હવાનું ભેળાઈ દેવાનો. હા, 2 ક્યાં પ્યાલા પીને આરામ કરું તો હું ધવલા ગાંડાનો મામો ન હોઉં. હા, તો હું ધવલા ગાંડાનો મામો ધૂમતો હોય છું. ધવલા 400 અંદર રહેવું નથી. હા, મારો ભગવાન કરે ને તો 403 ઉપર નથી જવું. વાત મોટી છે ને? હા, તો બરોબર. મને તો શાંતિભાઈ કોઈ 2, 5, 15 ને 30 જ્યારે પૂકી જાય એટલે મારાથી એટલું આમ 300 ઉપર જવું પડ્યું. આજે અહીંયા પૂછશે તો 2 વર્ષ વહી જશે તો હું કંઈક નવું બોલી આવીશ. મારી કોપી મારી પેલો તો હાથ ફેરવી નાખું. મારી કોપી કોઈ મારવાની નથી. મારે ત્યાં તો હું આગળ વયો જઈશ. એટલે હજી એટલે કોઈ ન પૂછો આપો જ છે પછી 1000 ઉપર વયો જઈશ. તો હું તમારા સેવકો ભરોસાનો દેવ છું. હું તમારો અડધી રાતનો હોકારો છું. મને હાથ પાડો અને તમારો ભરોસો મન નહીં આવીશું. જો મજૂર કરવા એવો બોલો તો હું ધવલા ગાંડાનો મામો. શાંતિભાઈ, નિલેશભાઈ, કે કોની હારે ભાઈબંધી કરવી, કોની હારે ભાઈબંધી ન કરવી મને ખબર પડે છે. હું ભાઈબંધી કરું પછી હું નિભાવવાનો દેવ છું. નિલેશભાઈ, ચારે હું એવું કહું છું, રાકાની ને મરદની ભાઈબંધી કરજો. અને એવા ખંભે રોવાનું કે તમે રોવો નહીં. ખંભેથી ટીપો એટલે ન પડે કે ભાઈ રાત નો જાય એના ખંભે રોવાય. આ બાકી તમે ખંભે રોવો ને હવારમાં માર્કેટમાં વાતો કરો હવે પતી ગયો છે હવે કાંઈ ન દેતા એવા ખંભે ન રોતા. મને તો એવા ખંભે ન રોતા. હું દેવના ખંભે રોઈ ગયો. જગતમાં કોઈ દી કોઈ દેવ કે ભાવશે નહીં. જયસ રોવ હોય તો દેવ પાસે રોવાય. 2 હાથ માણા પાસે ને ગામમાં હવારમાં વાતો કરે હવે પતી ગયો છે એને રેવતનું ધ્યાન રાખજો. પણ દેવ પાસે રોયા છો તો એ માર્કેટમાં કહેશે નહીં પણ હતા એવા માર્કેટમાં પાછા લઈ આવશે. એનું નામ દેવ. મને એવું કે બટા કજ્યો કોની એ કર્યો? એવો 2 મહિના વાળો કજ્યો નહીં. લાંબો કજ્યો હતો. જે વાત માતા પૂકી ગઈ હોય એવો કજ્યો કર્યો. હું ધવલા ગાંડાનો મામો છું. તમે આવો કજ્યો કર્યો મને ખબર પડતી નથી નિલેશભાઈ કે લોકો મારા કજ્યો કરે ને એમાં દેવને વચ્ચે હુકમ રહેતા છે. આ મને હજી સમજાતું નથી. તમે મારા કજ્યો કરો અને દેવને સામે તમે ભણાવો, દેવને સામે વાતો કરો, દેવને ન કહેવાના વેટ ગયો. આવું ક્યાં લખેલું છે? ક્યાં ચોપડામાં લખ્યું છે કે માણાના કજિયામાં દેવને કહેવાનું, દેવને બોલવાનું, દેવને ન કહેવાના વેટ કહેવાના ઓકે લખેલું હોય તો મને બતાવજો. તો હું હવે નહીં બોલું. આવી કોઈ ભાઈ પરમિશન નથી. દેવ છે, માણા છે. એટલે આવું 10 વર્ષે તમારા ઘરમાં હક નહીં. કેટલા વર્ષ થયા? કેટલા વર્ષ થયા હક નહીં? આવો તમે કજિયો કર્યો, આ તમે માથાકૂટ કરી,
એના પહેલાનો કરજો ને મેં એવું કીધું 6 વર્ષ પહેલાનો કરજો ખોટો. હા. હું લોકેશન મારું ડેરું છું. મારું પ્રાઇવેટ સેટેલાઇટ છે. હેક તો ઘણા કરું પણ હેક થાય એમ જ નથી. એમાં ઓનલી ફોર પાસવર્ડ ને ચાવી મારી પાસે છે. ચાલો. કોઈ દુખિયાળો બધા તારી સામે બેહે અને ભલામણા જો તારા ખોળીએ હું કમડિયાની સરકાર જો તારા ખોળીએ આવું એ ભલામણા જો 75 પેઢીનો જો વાસી નો બતાવું ને ત્યારે તો મને ધવલા ગાનાના ખોળીએ મને ખોજ લાગે હો. કારણ કે આ દુનિયાની માથે તારવા વાળા ઘણા હોય ને મારવા વાળા ઘણા હોય. કારણ કે જેટલા તારવા વાળા હોય ને એનાથી ત્રણ ઘણા મારવા વાળા જગતમાં હોય. પણ મારા ધવલા ભુજાશની હો કદાચ એક વખત મેં ગાંડું ચાલ્યું છે પણ કદાચ જો હજારો દુશ્મનના ટોળા માર કરતા હાલ્યા આવે અને હજારો દુશ્મનના ટોળાની માથે એ મારું નામ લેવાઈ જાય
અને હજારો દુશ્મનના ટોળાની માળ પાછો મરતો ન બસાવું ને તેરી જો કમડિયાના દુખ જાળવે મને મામાને માનતો નહીં જાવા. ભાવથી ગાવું છે મજા આવે તો ડાકના તરત તાળીનો દાંત કારણ કે મામાના પડાગણમાં બેઠા છે મામાના ખોળે બેઠા છે ત્યારે એ બાગને બગીચા રે મારા એ મામા દેવના એ ઉડી જા ભમરા આગો જા ભમરા ઉડી જા ભમરા આગો જા ભમરા એ બાગને બગીચા રે મારા આમા દેવના એ હાલો ને જોવા એ હાલો ને જોવા એ હાલો ને બાપ સોય મારો અમે સોરું છીએ બાપ સોય મારો અમે પાલુડા તને પૂંજવાનો જગત માનકનો તું મારું હાચું હોનું કેવા
મારા ધવલા ગાંડાનો મારો હૈયાનો હાર મારો મમો મારી ગરીબાઈમાં મારું કોઈ ધણી નહોતું તે દિયા ખીજડા માલી મારો ધણી બની ઉભો રહ્યો તન આ જગતમાં ભૂલાય નહીં જગત માથે જેની મારા ધવલાનું કોઈ ધણી નહોતું ને જગત જાકારો દીએ હગાવાલા હાથ નો કરે કાકા ખૂટે કુટુંબ ખૂટે મામા ખૂટે મોહાળ ખૂટે એવી તો મારા ધવલાની માથે એક દી હેળા પડી ગયો મરી વેળા વેળાની વખતું બને મરી વેળા વેળાની વખજુ બને વેળા વેળાની એક દી સાયડી બને કારણ કે દિવસો હજી મામા ભૂલ્યો નથી હો મારી માથે વેળા હતી ને આ દુનિયા તો દાંત કાઢતી હતી પણ હામાં ઉભા ઉભા મારાય દાંત કાઢતા હતા આ દુનિયા દાંત કાઢે અને એનું મને કાંઈ દુઃખ નથી મામા ધવલા આ દુનિયા દાંત કાઢે એનું મને કાંઈ દુઃખ નથી પણ દુઃખ મને એક વાતનું છે કે મારા હતા ને એ મારી હામાં ઉભા ઉભા દાંત કાઢતા હતા મારા દાંત કાઢતા હતા લાવને મારા ધવલાના મામા એક દી મારો સમય લાવને આ દાંત કાઢે અને એક દી રોવરાવું નહીં તે દી મન ધવલા ગાંડા ના ધણી મન માને કોણ માને લાવને મારા મામા મારો સમય લાવી એક દી મારા વાળા ને એક દી રોવરાવું નહીં તે દી મન કબડિયાની મામા ને કોણ માને મારા ધવલા જગત માથે તારો સમય લાવું તારી વેળા લાવું એ દુનિયા તો આવે પણ તારા વાળાને જો ડહડી લાવું અને જો મારા ખીજડે નો નમાવું ને તેડી તો ખીજડાનું માધ્યમ વ્યુ જાય હો મારા દુખના જગત માથે માણાનો સાળો કરાય મારા મામાનો સાળો ન હોય જગત માથે માણાનો સાળો હોય મારા મામાનો સાળો ન હોય અને કદાચ જો મામાનો સાળો થઈ જાય એ તારી 72 પેટી જાય જો ગાંડા કરીને બજારમાં નો રખડાવું ને તેડી તો કબડિયાના સુખ જાડજો મને મામાનો કરતા આજ મનો ભરતો દાબા
કારણ કે કાયમ બોલું છું જગતમાંથી એવું નથી કે સારો સમય આવે, ક્યારેક નબળો સમય આવો જરૂરી છે હો. જીવનમાં નબળો સમય આવો જરૂરી છે કે જ્યારે આપણને નબળો સમય આવે ને ત્યારે આપણને ખબર પડે કે આપણા કોણ છે ને પરાયા કોણ છે. કફરો સમય આવે ત્યારે આપણને હાસી ખબર પડે કે આપણે ખંભે હાથ દઈ આપણને સાના રાખવા વાળા કેટલા છે ને આપણે સામું જોઈને દાંત કાઢવા વાળા કેટલા છે. મારો સમય નબળો જોઈને યા જગતમાં મારા ધવલાનું કોઈ ધણી થયું નહીં. કારણ કે હારો માણસ હોય ને એના જગત આખી મહેમાન બન્યો. રૂપિયા વાળો માણસ હોય ને એના ગાડે દુનિયા બેહે, પણ મારા ધવલા ગરીબના ગાડે બેહી જાવ અને જો એક જણ દહકો નો લાવું ને ત્યારે જો મારા ખીજડાનું માતમ કમડિયાના દુખ જાડવે ઉડી જાય. સમય સમયની વાતું છે, સમય હર કોઈ નો આવે. સમયની વાતું મારા ધવલા સમય હર કોઈ નો આવે. એ સમયમાં જીવી લેવાય, બાકી આ દુનિયામાં સમય હોય તો આપણા, બાકી સમય નો હોય તો પરાયા. કારણ કે માણાની વાત છે, સમય હોય ને તો બધાય માણા આપણા છે, બાકી સમય ન હોય ને તો આપણા નથી હો. જેનો સમય હોય ને એનો દુનિયા આખી બોલાવે, અને દાદા જેનો સમય ન હોય ને એ ભલામણા આપણા કરીને મરી જા હોય ને એ એક દી આપણને બોલાવતા બંધ થઈ જાય હો. ધવલ બુવા બોલે છે કે વટથી કોઈ દી ધૂણ્યો નથી ને ધૂણવાનો નથી. વટથી કોઈ દી ધૂણ્યો નથી ને ધૂણવાનો નથી. પણ ભલામણા મારા ધવલા કદાચ વટથી ધૂણ અને દુનિયાની માથે તો કોઈ લાંબી આંગળી કરે અને ભલામણા જો આંગળીના ટેરવે નો છોટી જાવ ને તેડી તો તારા ગરીબાઈમાં મળેલું એક ધર્મ ગાંડું મામો ન હોય. કારણ કે વટથી ધૂણવાનું એટલા માટે કીધું કે જેથી દુઃખની વેળા હતી ને તેથી આ જગત માથે કોઈ ખંભે હાથ મૂકીને સાનો રાખવા વાળું નહોતું. ઈ દુઃખના દાડા હજી ભૂલ્યો નથી, રોઈ રોઈને ચાર દિવાલમાં રાતો કાઢી. મારી આંખ માલી આહુડા ખૂટી ગયા પણ દુઃખ ખૂટ્યું નથી એક દી. રોવા ના મારા ધવલાને દાડિયા કરવા પડ્યા. કારણ કે મામા જે મારી માથે કદાચ દુઃખ આપ્યું છે ને જગત માથે, મારી માથે જેવા દુઃખના વાદળા ઘેરાણા છે ને ઈ તને બે હાથ જોડીને વિનંતી કરું છું કે મારી માથે દુઃખ આપ્યું છે ને એ મારા મામા એવું દુઃખ તો મારા દુશ્મન ને નો આપતો. આ તો એક મારું સાજરના હિલોળાનું લેનારું ધર્મ કહેવાય કહેવાય.
શાયરના હિલોલાનું લેનારું એક ધર્મ કહેવાય. એ મારી કમડિયાની જગ્યામાં એક દિયા માનવનો મેળાવડો વિખાવા દઉં તેથી મન ખીજડે મન તણતા જ મનો ભરતા મારી વસતી. કારણ કે દર ગુરુવારનું ટાણું હોય, દર ગુરુવારનો સમય હોય, ગામે ગામથી બધા પોતાનું દુઃખ લઈને કદાચ અહીંયા આવતા છે. પણ આ દુઃખનું ધર્મ છે. કદાચ દુઃખની માલિકા મળે ને જગતમાં મરી જાવ તો બાવડું નો મેલે, એ ધર્મ છે. પણ કદાચ અભિમાનને પાવર કરો ને તો આ ધર્મ મારે નહીં. આ ધર્મ ઈ છે, બહુ દયાળુ છે, મારે નહીં. ખોટાનું ધર્મ નથી, હાચાનું ધર્મ છે, ખોટાનું ધર્મ નથી. કારણ કે અબજો રૂપિયાનો માલિક હોય ને, અબજો રૂપિયાનો માલિક હોય, ભલામણા કદાચ અહીંયા પોતાનો દુઃખ લઈને આવ્યો હોય, મારો ખીજડા વાળો મામો કે કદાચ કરોડો રૂપિયા હોય, અબજો રૂપિયા હોય, તો એ તારા ઘરે મારી પાસે તો તારી ગરીબાઈ લઈને આવ, અને ભલામણા જો તારી ગરીબાઈ લઈને આવ અને ખમા કહું અને પેઢીયું ની પેઢીયું હોય જાય, જો કોઈ દી દુઃખ કરવા દઉં ને તેથી તો મને ખીજડે તને તાજ મનો ભરતો દાબા. ભોળામાં ખીસડીને તલવટનો પીડો રાજા ખેતલિયા રાજા. ખેતલિયો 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 જુવાર વાલે જાવું મેં બડના રાજા. સોવાતે પાલીનો દાદા તલવટ ખંડાયો રે રે, તલવટ ખંડાયો રે રે. ભાવેલી પ્રેમેલી ભાવેલી જમવા પધારો મેવાડના સો તમે રાજા. હવે તે ભવના મેળલા ભાગો મેવાડના રાજા. એક પ્રેમ ઉદરડો મને દિયો વાસણી રાજા. ખોડલ ના વાજા વાજા, ખોડલ ના વાજા વાજા. કારણ કે ધવલ ભવાની કુળદેવી ખોડિયાર છે ને, મારી કુળદેવી ખોડિયાર છે. હે રૂપિયા આપું મારી ખોડિયાર કે રોકડા, વળી વળ્યા પૈસા આપું મારા દીકરા પ્રેમથી. પછી ધર્મનું કાર્ય હોય ને મારા દીકરા વાપરજે. હો તન ખજાને ખૂટવાનો દવ તારી ખોડિયા. કારણ કે ખોડિયાર વાળો હોય ખોટો ન હોય, ખોટો હોય મારી ખોડિયાર વાળો ન હોય બાપ.
અને જગદંબા જોગમાયામાં ખોડિયારને યાદ કરતા ઓય એ આઈના વાજા વાજા ખોડલના વાજા વાજા એ આઈના વાજા વાજા ખોડલના વાજા વાજા એ વખતે વાલા લાજા દેવના વાજા વાજા મારી ગોળ ધોરેલી આયા મા માટે નથી આવ્યા કારણ કે આ દુનિયાની માથે જે બી ધવલભોયની વેળા હતી એવી મારી વેળા હતી બીજાનો દાખલો નહીં મારો પોતાનો દાખલો લઈએ સોગઠની બજારની માથે ધવલભોય ત્યાં ગાંડિયાનો કોઈ ઓળખતો નહોતો કારણ કે એવા દિવસો મેં કાઢ્યા છે ખિસ્સાની માલ પર રૂપિયો ન હોય કાયમ બોલું છું નહોતા ને તેથી માવાના નહોતા ભાઈ તેથી મારું ગરીબાઈમાં એ આવેલું એક મારું ભગવાન ડાનું ધર્મ મારી મેલડી તન મનાવું અડધી રાતનો મારો મીઠડો મેરા મારી મેલડી માડી હું તો કાળા માથાનો માનવી છું મારી કદાચ જાણતા અજાણતા કદાચ ભૂલું થઈ ગયું હોય મળી ગણી ને ગાંઠે મારી મેલડી જીવી તર બંધાય નહીં મારી દીવી મળી રાખની રાવું તારા થડે આવે રાખની રાવું ને મળી વેડાવા દેતી નહીં મારી મેલડી મારી તું કે એમ કરીશ તું લઈ જા ના જાશ તું બિહારીશ ના બેહીશ પણ મારી મેલડી મન એક વાર તારો બનાવી લે મારી ભાવનાની નગરીનું ગાંડું ધર્મ છે જગત માથે ટકોરો કર્યાનો વધાર ન હોય કારણ કે આપણી બેની પરિસ્થિતિ છે પેલા હતી એવી ન્યાય હતી આપણે જેવા દુઃખ જોયા છે ને એવા દુઃખ એને જોયા છે એમનેમ નથી મળી અને કદાચ દુનિયાની માથે જો દુઃખ જોયા હોય અને દુઃખ જોઈને ભલામણા જો સુખના વાદળા નો લાવું ને તેની જો દુનિયાની માથે મને મહેલની કોઈ મહાને નહીં હો દાદા મારા અશ્વિનિયા
માથે ભલામણા કદાચ જો મોહાળું મેલડી મળી હોય મારા લાખા કમાનો વ્યવહાર પણ જગત માથે તો બધા બાવડું ચાલ્યું હોય અને દુનિયાની માથે તો કોઈ માર કરતો આવે અને પાણી ઘરીને પી નો જાવ ને તેથી જો તારા મોહાળું ની માથમાં મન એ લાખા કમાની મેલડીને ખોટ લાગે હો મારા સુખ દુઃખ ના ભાગ્યા રી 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 ભાગલ ના મારા વિહામાં મારા ભાગલ ના વિહામાં મારા સુખ દુઃખ ના ભાગ્યા મારી મેલડી તન મનાવું જગત માથે તો મેલડી ને ટકોર નો આવ્યો દુનિયાની માથે કદાચ જો મેલડી આવે નહીં ને તેથી આ દુનિયાની માથે મારી એ કુડા કડિયાની કાળી નાગણી મેલડી નો આવ્યો મારા ગાડિયા દુનિયાનો સાળો હોય મારી મેરડીનો સાળો ન હોય અને મારા ગાડિયા કદાચ જો મેરડીનો સાળો થઈ જાય મારા ધવલા મારી મેરડીનો સાળો થઈ જાય અને જો એ જાતિ જિંદગી જો પથારીની માલપા પડ્યો જો મને યાદ ન કરે ને તેથી આ દુનિયાની માથે મારી મેરડીનો માર મારેલો ન હોય મારી મેળાની માંગલ કરો મારી કાળિયા રંગના કાપડા દીદી આજણ હરું ને હોય હરું ને હોયરો લાવો આજ મારી વેળા બની મારા તરવેડાની વેળા બની મારા તરવેડાની મારી વસતી વેળા બની આડાદળ શારનો સમય થયો હોય અમારે ચારણના ઢેહડાની માલિપા ઉતરી છે હોય મારી બેડાની અમારે આસપા ચારણની અહીંયા હાજરી છે શારનો સમય બીનો છે આવી વેળા એક દી એના આંગણે હતી હો ખાવા ખાવા ખોરીદાર નહીં મળી પહેરવા હારું લુગડું નહીં તે દિયા દુનિયામાં મારા આસપાસ શરણનું એક દી માવતર બની આવી ઊભી રહી ગઈ પણ દાદા મારા શરણા છોડવા જગત માથે જેની કફરો સમય બને એ નબળી વેળા આવે અને ભલામણા રાતના 4 વાગ્યા હોય એ આપની માથે નજર કરીને કહેજે કે આવજે મારી મેળાની માંગલ આવજે મારી મેળાની માંગલ અને ભલામણા જો રાતના 4 વાગે એ ડોહલડી બની અને જો તારા ખાટલે આવીને ઊભી નો રહી જાવ ને તો મારા આસપાસ સારણનું માવતર મારી મેળાની માંગલ ન હોય
આ મુકલો ત્યાં વહી જાય ને મોગલ વળે નહીં હો. મુકલો ત્યાં વહી જાય ઈ મોગલ કોઈના બાપથી વળે નહીં. પણ મારા દીકરા તારું મનડું મુંજાય હે રાતના 12 વાગ્યાનો સમય હોય તારું મનડું મુંજાય તારું શીત મુંજાય અને ભલા મણા જો હામે વાળાના ખાટલે નો પોગી જાવ ને તેડી તો મને મેળાની મોગલ તડતા આજ હું નો ફરતો. ધર્મ એવા છે એક મારી મેલડી એક મારી મોંગલ એક મારો મામો અને એક મારો 12 બીજનો ધણી. જગત માથે જેને વળગ્યો ને ઘણાય ભૂવા આવે કદાચ વાંક વગરનું આ દુનિયામાં ધર્મ કોઈ દી કોઈને વળગતું નથી. વાંક વગરનું આ દુનિયામાં કોઈ ધર્મ એવું નથી કોઈને વળગતું નથી. વાંક હોય ને તો નીતિ નિયમે જ ત્યાં હાલ્યું હોય બાકી આ દુનિયામાં કોઈ એવું ધર્મ નથી. એ ધર્મને કદાચ ગમે એ ભૂવો વાળે એટલે ધર્મનું જે થાતું હોય ને એને દેવું પડે તો એ ધર્મ વળે બાકી ધર્મ વળે નહીં. એ ધર્મનું જે થાતું હોય એને દેવું પડે બાકી આ દુનિયામાં કોઈ એવું ધર્મ નથી કે એમને વળે. કદાચ રૂપિયા અનીતિના કદાચ લઈ જાવ હોય ગરીબ જાણીને કદાચ અનીતિના રૂપિયા લઈ જાય પરસેવાની કમાણી હોય રાત નથી મહેનત મજૂરી કરી હોય અને મારા ગાંડિયા કદાચ મારા વાળાના કોઈ રૂપિયા લઈ જાય જગતમાં છે મુંજાવાનું હોય નહીં. એ મારું લેણું તો લઉં પણ પેઢીઓની પેઢીઓ વહી જાય અને જો હખેથી જીવવા દઉં ને તેથી આ દુનિયાની માથે મને મેળાની માંગલે કોઈ માને નહીં હો. મને માણા નહીં ધૂણાવતા આવડે ને પાણા નહીં ધૂણાવતા આવડે. મારો નામનો કદાચ હૃદયની માલપા પાવર હોય માણા ધૂણે પાણા ધૂણાવું પણ કદાચ કોઈ વટવાળો સામે બેહે હૃદયની માલપા વટ લઈને મારી સામે બેહે એ એના કામના ઝાડવા નો ધૂણાવું તે કીધું મેળાની મોંગલ નો. જગત માથે મારી મેળાની માંગલનો ગુનો કરાય નહીં. મારી મેળાની માંગલનો ગુનો થઈ જાય દીકરીએ દીવો રવા દે નહીં. અને જગદંબા જોગમાં માં મોગલનો ભાવ ગાવો છે છેલ્લો ભાવ ગાવો છે માં મોગલને યાદ કરતા હોય જગદંબા મારી મેળાની માંગલ આવે હે એક સારી સોવટનો મેળાની મોગલનો ચંદરવો હે એમાં બેઠા મોગલ માત્રે ચંદરવો સારી રે સોવટ. એક કાળા તે રંગનો મોગલ માનો ભેળિયો એમાં બેઠા મોગલ માત્રે ભેળિયો છે મારી મોગલ માતનો.
એક સારી સોવટનો મોગલ માનો સંદર્ભો એક સારી સોવટનો મોગલ માનો સંદર્ભો એમાં બેઠા મોગલ માડી રે સંદર્ભો રે સારી રે સોવટનો અને આયા ઈ મારી મોંગલ આયા હોય અને બે ઘડીમાં મારી મોંગલ ને યાદ કરવો હોય ત્યારે હાલ એ ઘણા ઘણા કર્યા તે મારા મારી મોંગલ તને કેમ રે ભૂલું એ મારી મોંગલ તને કેમ રે ભૂલું એ રાખી ડગલે પગલે તે મારી લાજ મારી મોંગલ માને કેમ રે ભૂલું એ મારી મોંગલ માને કેમ રે ભૂલું એ મોંઘેરો મારો માવતર મોંગલ મારી ઝાલા બાવડા મેલી સ્નાઈમાં એ મોંઘેરો મારો મારી ઝાલા બાવડા મેલી મોંઘેરો મારો માવતર મોંગલ હે અને છેલ્લે બે ઘડીમાં અહીંયા મારી મોંગલ ને યાદ કરવો હોય ત્યારે માડી મારા ચામડાની સીવડાવું મોગલ તારી મોજડી અન તોય મારી મોગલ તારા ઋણાનો ચૂકવાય રે મારી મોગલ માડી માડી મારા ચામડાની સીવડાવું મોગલ તારી મોજડી બોલીએ મોગલ માતની જય મારા વાંગલ નો ભેરું કેવાય આય મારા એકાલ નો યાદારા મારી લીંબડા વળી દેવી મારો લથડિયાનો ટેકો બોલે
માતાજી મેલડી આવ્યા છે ભાઈ. ઘણી બધી મોડી રાત થઈ ગઈ છે, કારણ કે અમારો ભરોહો મોટો મેલડીના નામનો છે. ભેખનો દીકરો હોય ને સાહેબ, એને ભરોહો મોટો મેલડીના નામનો હોય. દુનિયાની માલિકા ગમે ત્યાં જાય, મેલડીને કઈ નીકળી જાય એટલે મેલડી બે ડગલા મોર થઈ જાય છે. સાહેબ માગ્યું હવ આપે, પણ અણધાર્યું દુનિયાના કેડા પાડી અને અણધાર્યું કદાચ ગોતીને આપે ને સાહેબ, તો અમારું ભેખનું ધર્મ અમારી મેલડી આપે સાહેબ. અને એમાં બધા મેલડી વાળા જ બેઠા છે સાહેબ. માતાજી મેલડી વાળા જ બધા બેઠા છે ને અહીંયા આજ નિલેશભાઈ ના આંગણે આવો રૂડો પ્રસંગ પોતાના દીકરાનો જન્મદિવસનો હોય. ભાંગતી રાત છે અને ભાંગતી રાતના ગજરે મારી જોગમાયા લીમડા વાળી મેલડી આવી છે, પણ અહીંયા સોકેટના ચોકમાં બેઠી હો સાહેબ મારી વિધાતા મેલડી. માં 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 ભલો મારું ભેખનું ધર્મ મારી મેલડી બોલો. પણ સોગેટના પાદરની માલિકા સાહેબ વાસાવડ અમારું લુખેલા ધામ બધા મિત્રો વધારે છે, એમના તરફથી 500 રૂપિયો પ્રિન્સને પેરામણી કરાવે છે. પણ સમય ઘણો બધો લેવાઈ ગયો છે, ખૂબ બધાએ આનંદ કરાવ્યો છે. પણ નિલેશભાઈના આંગણે જ્યારે આવો રૂડો પ્રસંગ હોય ત્યારે માતાજી મેલડીમાં થોડી વાર યાદ. પણ ઘણો બધી ભાંગતી રાત થઈ ગઈ છે. બેનો ટકોરો જોયો છે સાહેબ, માતાજી મેલડીનો ટાણું થતું આવે છે. ભવદીપભાઈ ની હાજરી છે, હવે સાંભળીએ.